હેલો મિત્રો, મારું નામ છે મિફાન રાવલ. આજથી હું એક નવી ચેનલ ચાલુ કરવા જઈ રહ્યો છું, જેમાં હું નાની નાની સ્ટોરીઓ કહીશ, જે સ્ટોરી તમારા અને તમારા બાળકોના જીવનમાં પ્રેરણાદાયી બની રહેશે. જો તમે આ સ્ટોરીઓ ગમે અને લાઈક કરો, શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મને વધારે વધારે ઉત્સાહ મળે. આજે હું જે વાર્તા કહેવા જઈ રહ્યો છું એ વાર્તા છે ગુરુ નાનકની. એક વખત ગુરુ નાનક એમના ચેલાઓ સાથે પ્રવાસે જઈ રહ્યા હતા. તો એ જે વખતે ગામમાં જઈ રહ્યા હતા ત્યાં ગામના લોકો ગુરુ નાનકને જોયા ને બોલ્યા કે પેલો નાનકો આવે છે, આજે તો એને આપણે મારીએ. બધા ગામના લોકો એવું તો સરસ સામયું કર્યું ગુરુ નાનકનું કે ગુરુ નાનક આવ્યા જેવા તો એમના બધા શિષ્યોને માર્યા, ગાળો બોલી, બહુ હેરાન કર્યા. એ દિવસ એ ગામમાં પસાર થયો ગુરુ નાનકનો. તો જે વખતે ગુરુદેવ બીજા દિવસ સવારે ઉઠ્યા, એમના શિષ્યો સાથે જતા હતા, એ વખતે ગુરુ નાનકે સૂર્યને અંજલિ આપી. અંજલિ આપીને કીધું કે હે સૂર્યદેવ, જો હું સાચો સંત હોઉં, હું જો સાચો ગુરુ હોઉં, તો આ ગામના લોકો એટલા સુખી થઈ જજો, એટલા સુખી થઈ જજો કે આ ગામની બહાર જવાની જરૂર પડે નહીં. ત્યારબાદ એ લોકો બીજા ગામમાં ગયા. બીજા ગામમાં ત્યાંના લોકો ગુરુ નાનકને માનવા વાળા ભાવિ ભક્તો હતા. એમણે તો ગુરુ નાનકની બહુ સેવા કરી, બહુ આગતા સ્વાગતા કરી, ગુરુ નાનકને હાર પહેરાવ્યો, બહુ સારી રીતે રાખ્યો. બીજા દિવસ સવારે જ્યારે ગુરુ નાનક ફરીથી જતા હતા નદી કિનારે, ફરીથી એમણે સૂર્યને અંજલિ આપી અને કીધું કે જો હું સાચો સંત હોઉં, સાચો ગુરુ હોઉં, તો આ ગામના લોકો એટલા દુઃખી થઈ જજો, એટલા દુઃખી થઈ જજો કે ગામે ગામ ભટકતા થઈ જાય. આ સાંભળી એમની સાથે રહેલા જે ચેલાઓ હતા, જે શિષ્યો હતા, એમણે ગુરુની કંઠી કાઢીને ફેંકી દીધી અને કહ્યું કે લો ગુરુ, આ તમારી કંઠી તમે રાખો. ગુરુ નાનકે પૂછ્યું કે કેમ તમે તમારી કંઠી ફેંકી રહ્યા છો? એટલે કે તમે પેલા જે ખરાબ વ્યક્તિઓ હતા એમને સુખી થવાનું કહ્યું, આશીર્વાદ આપ્યા, અને જે લોકો તમારા માનવા વાળા છે, ગુરુ નાનકના શિષ્યો એવું કીધું કે ભાઈ અમારે તો તમારી સાથે નથી રહેવું કે તમે આવું કરો. એટલે ગુરુદેવે એવું કીધું કે જરા મારી વાત સાંભળો તો ખરા. એટલે કે ગુરુ કે હવ મોટા, હવે તમે શું કહી દેવાના? ગુરુએ કીધું, ગુરુ નાનકે કીધું કે ગામની ગંદકી હોય એ ગામમાં ને ગામમાં રહેતું સારું કે ગામની બહાર જાય તો સારું? એટલે શિષ્યોએ જવાબ આપ્યો કે ગામમાં ને ગામમાં રહેતો સારું. એટલે કે જો એ લોકો સુખી થઈ જાય તો એ લોકોએ ગામની બહાર નીકળવાની જરૂર પડે જ નહીં અને બીજા લોકોને પણ બગાડે નહીં. એટલા માટે ગુરુદેવે એમને એવું માગ્યું ભગવાન પાસે કે એ લોકો સુખી થઈ જાય. અને આ જે લોકો હતા, ભાવિક ભક્તો હતા, એમને દુઃખી થવાનું માગ્યું કે એ તો સુખમાં ને દુઃખમાં ગુરુ નાનકમાં માનવા વાળા, ઈશ્વરમાં શ્રદ્ધા રાખવા વાળા લોકો હતા, એટલે એમનામાં કોઈ ફરક પડવાનો નહોતો. અને જો ગુરુ નાનક કહે કે આ લોકો મને માનવા વાળા ને આવા લોકો છે, જો ગામે ગામ ભટકતા થઈ જાય તો આ જગતનું કલ્યાણ થાય, અનેક લોકોને ભક્તિની પ્રેરણા આપે. એટલે ભક્તિ બહુ જ સૂક્ષ્મ વસ્તુ છે, બહુ સારી વસ્તુ છે. અને આ સ્ટોરી સાથે હું મારી વાણીને વિરામ આપું છું. આઈ હોપ તમને મારી આ સ્ટોરી ગમી હશે. તમે એને લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો, શેર પણ કરશો. ધન્યવાદ.